भीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरु श्रीयुत पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवम् श्री राधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। गुरुदेव की जय। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण हरे कृष्ण। नमो भगवते वासुदेवाय। ओम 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 नमो भगवते वासुदेवाय। नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वती तो जयमुदीरये। ततो जयमुदीरये। नष्टप्रायेष्व अभद्रेषु नष्टप्रायेषु भद्रेषु नित्यं भागवत सेवया नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भगवती उत्तमश्लोके भक्ति भवति नैष्ठिकी। भक्ति भवति नैष्ठिकी। આજે પ્રથમ સ્કંદ નવો છઠ્ઠો અધ્યાય શરૂઆત કરવાનો છે, બરાબર ને? ગઈકાલે તમે આપ લોકોએ પારાયણ કર્યું. અમરીશ પ્રભુ, થેન્ક યુ વેરી મચ. સરસ રીતે કોર્ડિનેટ કર્યું. અને છઠ્ઠા અધ્યાયના પહેલા 4 શ્લોકો લેવાનો આજે પ્રયત્ન કરશું આપણે.
એટલે તમે એડવાન્સમાં ડિસાઈડ કરી શકો છો તમારે કયો શ્લોક લીડ કરવો છે. અરે પહેલા કેવું તું ને તો જોઈ લે, કાંઈ વાંધો નહીં, યુ કેન સી. અને એકચ્યુઅલી તમે ગયા 5મા અધ્યાયમાં જોયું હશે તો, ધ્યાન રાખ્યું હશે તો, 5મા અધ્યાયમાં 2 વ્યક્તિઓ ચર્ચા કરે છે. કોણ કોણ મહાનુભાવો છે? નારદ મુનિ અને નારદજી અને વ્યાસદેવજી. વ્યાસદેવજી, બંને. તમને એમ લાગે છે આ વારે ઘડીએ કેમ પૂછ્યા કરે છે, એમને જ યાદ નહીં કે શું? ના, એવું નથી. એકચ્યુઅલી ભગવાનના અવતાર છે આ, બરાબર ને? શક્તિઆવેશ અવતાર છે. જેટલી વાર નામ લઈએ એટલું ઓછું છે. એમાં પરમ પૂજ્ય નારદ મુનિ કેટલા બધા લોકોના જીવન ઉજાગર કર્યા છે ને સતત પ્રયત્નમાં લાગેલા છે કે આપણા બધાના જીવન પણ ઉજાગર થાય. એટલે આપણે એમને યાદ કરવા જોઈએ. અને તમે ગયા અધ્યાયમાં જોયું તો એમને પોતાનું હિઝ ઓન, જેને કહેવાય ને કે પોતાનું, એમને ઉદાહરણ આપીને કીધું કે બ્રહ્માજીના પાછલા દિવસમાં, એટલે કે આગળના કલ્પમાં, હું એક દાસી પુત્ર હતો અને માત્ર 5 વર્ષની વયે, મતલબ ઉંમર એક્ઝેક્ટ નથી બતાવી પણ ખૂબ નાની હતી ઉંમર, 4-5 વર્ષની હશે, એનાથી વધારે નહીં હોય. એમને ત્યાં એમના ગામમાં ભગવાનના ભક્તો ચતુર્માસ કાઢવા આવેલા હતા અને એ ભક્તિ વેદાંત જે છે એ ભગવાનના ભક્તોની સેવા કરવાનો નારદજીને મોકો મળ્યો. રાઈટ, મહત સેવા. પહેલા એમને અનુકંપા કરી અને સેવા કરવાનો મોકો આપ્યો. સેવા કરવાથી એમને શ્રવણમાં ટેસ્ટ આવ્યો. રાઈટ, યુ નો, ઇટ્સ અ વેરી ડિફિકલ્ટ થિંગ ટુ ગેટ ટેસ્ટ ઇન શ્રવણમ. ઇટ્સ વેરી હાઈ થિંગ. આપણને એવું લાગે કે સામાન્ય વસ્તુ છે. ના, એવું નથી. બીજી ગમે તે ચર્ચાઓમાં સાંભળવામાં રસ જાગે, કોમેન્ટ્રી સાંભળવામાં રસ લાગે, ફિલ્મી ગીતો સાંભળવામાં રસ લાગે, પણ ભાગવતમ સાંભળવામાં રસ લાગવો, ઇટ્સ અ વેરી હાઈ ટેસ્ટ. રાઈટ, નારદજીને એ ટેસ્ટ પ્રાપ્ત થયો. અને નારદજીના ગુણો તો હતા જ, અલગ અલગ ગુણો આપણે જોયા હતા. શોભા માતાજી, કયા કયા ગુણ હતા નારદજીના? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હમ મિતભાષી હતા, ચંચળતા નહોતી. પછી જીતેન્દ્રિય હતા. જીતેન્દ્રિય, હા, જીતેન્દ્રિય હતા. શુશ્રુષમાણ, સેવા કરવામાં ખૂબ જ, જેને કહેવાય કે ઈચ્છા ધરાવવા, ઘણી બધી સેવા કરતા હતા. રાઈટ, ઓછું બોલતા. ઓછું બોલતા, મિતભાષી, યસ. ધીર, તોફાની ન હતા. તોફાની ન હતા. એટલે ઘણા બધા ગુણો હતા એમનામાં. સ્વાભાવિક રીતે ઘણા મોટા ભાગના બાળકોમાં નથી હોતા એવા ગુણ હતા. અને 4 મહિનામાં જ, વિધિન 4 months itself, 4 મહિનામાં સાક્ષાત્કાર થયો છે. તમે વિચારી શકો, આપણને એમ લાગે કે આપણો તો નંબર જ નથી લાગવાનો, આપણે ક્યાં છીએ. પણ તમે વિચારો, ઇટ ઇઝ પોસિબલ. માત્ર શ્રવણમથી 4 મહિનામાં સાક્ષાત્કાર થયો છે. અને એ પણ કોઈ પુખ્ત વયનો વ્યક્તિ હોય, જેનું મગજ બરાબર વિકસિત હોય, ઇન્દ્રિયો એકદમ, શરીર અને ઇન્દ્રિયો દ્રઢ હોય, તો વાત અલગ છે કે ચલો બરાબર છે. આ નારદજી એ નારદજી નથી કે જેની આપણે વાત કરી રહ્યા છીએ. રાઈટ, આ નારદજી એ નારદજી છે કે જેમને, જે નારદજી બન્યા નહોતા. એમનું નામ પણ આઈ મિસ ધેટ નેમ, એ વખતે કીધું હતું મેં, પણ એ બાળક હતા, 5 વર્ષનો બાળક. એ પણ બહુ જ પતિત કુટુંબનો. એમના માતા પિતાનું નામ પણ નથી આપ્યું. આપણે એનો અનુવાદ જોયો તો તુચ્છ કુટુંબમાંથી જન્મેલા, નામ પણ નથી આપેલું એમના માતા પિતાનું. રાઈટ, પિતા તો મૃત્યુ પામ્યા હતા, વિધવા માતા હતી. જસ્ટ વિધિન 4 months he realized, માત્ર શ્રવણમ અને સેવા કરવાથી. રાઈટ, અને જતે જતે સાધુઓ જે છે એ નારદજીને દીક્ષા આપતા જાય છે. રાઈટ, અને એ દીક્ષા આપે છે અને મંત્ર આપે છે. નારદજી આવું કહે છે ત્યારે હવે જે પહેલો શ્લોક છે, પહેલા શ્લોકમાં સૂત ગોસ્વામી મહારાજ આવે છે પિક્ચરમાં. અરે આ પાછા ક્યાંથી આવી ગયા? પેલું ગીતા સાંભળતો હોય ને, વચ્ચે એમ આવે સંજય એવું આવે છે. અરે અહીંયા યુદ્ધના મેદાનમાં શ્રી કૃષ્ણજીને અર્જુનજી વાત કરતા હતા, સંજયજી ક્યાંથી આવી ગયા છે? એટલે થોડીક બેકગ્રાઉન્ડ ક્લેરિટી ના હોય તો આવું બને. રાઈટ, પણ વાંધો નહીં, વી વિલ અન્ડરસ્ટેન્ડ ધેટ. સૂત ગોસ્વામી એવું કહે છે કે આ બધું સાંભળીને વ્યાસ મુનિ જે છે નારદજીને પ્રશ્નો કરે છે. હવે શું પૂછવાનું રહી ગયું હતું? આટલું બધું તો પૂછ્યું. જો એકદમ અદ્ભુત વસ્તુ છે, ભગવાન પોતે ભગવાનના ભક્તો વિશે પૂછે છે.
ભગવાન થાકતા નથી ભગવાનના ભક્તો વિશે સાંભળતા. ધીસ ઇઝ અમેઝિંગ ક્વોલિટી ઓફ કૃષ્ણ. વ્યાસજી જે છે એ ભગવાનના અવતાર છે, બરાબર ને? અને નારદજી જો જુઓ તો ભક્ત અવતાર કહેવાય, રાઈટ? તો એમને નારદજી વિશે સાંભળવું છે. વ્યાસજી ત્રિકાળ જ્ઞાની હતા કે નહીં, રાઈટ? આપણે ભગવાનના અવતાર છે, વેદોનું વિભાજન કર્યું છે, ઉપનિષદો, પુરાણો, મહાભારત બધું લખ્યું છે, રાઈટ? વી નો ધેટ. બધું જ એમને ભૂત ભવિષ્ય વર્તમાનની ખબર છે, છતાં એ નારદજી વિશે પૂછે છે. અરે તમે કેવી રીતે, તમને દીક્ષા મળી પછી શું કર્યું? એ ભજનાનંદી સાધુઓ જે હતા, એ ભગવાનના ભક્તો જતા રહ્યા પછી તમે શું કર્યું? તમે એકલા પડી ગયા. એકચ્યુઅલી એવું થાય ને, તમે ભક્તોના સંગમાં ના રહો ને, તો આપણે પેલું ઉદાહરણ લઈએ છીએ કે અંગારો આગની અંદર હોય ને તો એકદમ ધગધગતો હોય, અને જેવો એને છૂટો મૂકો ને થોડી વાર તો એ ઠરી જાય. તો કે એ તમારા ગુરુ કે જે ભક્તો હતા, એમનો સંગ તમારાથી વિખૂટાઈ ગયો પછી તમે શું કર્યું? બધું એમને ખબર ના પડી શકે એવું નહોતું. એ ધારે તો બધું જ જાણી શકે અને જાણતા બી હોય, છતાં એમના મોંએથી, ભક્તના મોંએથી ભક્તિની વાતો સાંભળવી, ધેટ ઇઝ ટ્રાન્સેન્ડેન્ટલ, રાઈટ? એવું પ્રભુપાદ કહે છે કે એ અમૃતમય છે, કારણ કે એ જે છે એનો લાભ કંઈક અનેરો જ છે એ સાંભળવો. એટલે ભગવાન પોતે આ પોતાના જીવનમાં ઇમ્પ્લિમેન્ટ કરીને બતાવે છે. વ્યાસજી ભગવાનનો અવતાર છે અને એમને ભક્તની કથા સાંભળવી ગમે છે. ભગવાનના, તમે જ્યાં આગળ પણ તમારા ઘરમાં મંદિર હોય કે જ્યાં આગળ પણ તમે બાજુમાં મંદિર હોય ત્યાં જતા હો, ત્યાં જઈને તમે લૌકિક વાતો કરો, એ ભગવાનને બિલકુલ પસંદ નથી, રાઈટ? પણ તમે ભક્ત વિશે સાંભળો, ભક્તની જીવન કથની વિશે સાંભળો, ભક્તની ભક્તિ વિશે સાંભળો, ભગવાનને બહુ ગમે છે. પ્રભુપાદ એવું કહે છે કે ભગવાનને પોતાની કીર્તિ અથવા મહિમાનો ગાન કરતા ભક્તોની કીર્તિ ને મહિમાનો ગાન બહુ ગમે છે. હી લવ્સ ઇટ. અને એના કારણે એ વધુ ને વધુ ભક્તિ આપે છે. ઓહ, મારા ભક્તની કીર્તિ ગાય છે, નહીં, એને વધારે આપો, એને વધારે આપો, રાઈટ? હી લવ્સ ધેટ. આપણા ઘરમાં આપણે એક દાખલો વાત થયો ને, આપણા ઘરમાં એક નાનો છોકરો હોય, એને તમે સરસ મજાના ગીતાના શ્લોક મોઢે કરાવ્યા હોય, તમારે ત્યાં ગેસ્ટ આવ્યા હોય, તમે એને કહો કે હા ચલ પેલો શ્લોક બોલી બતાવતો, હા પછી પેલો બોલી બતાવતો, પેલો પછી મહેમાન કે અરે વાહ, તમારો છોકરો તો બહુ હોશિયાર છે, બહુ સરસ, ફટાફટ ધાણી ફૂટે એમ શ્લોક બોલે છે. તમને આનંદ કેટલો થાય? વાહ. તમને એવું નથી કે તમારી પ્રશંસા કરે, રાઈટ? યુ ડોન્ટ કન્સિડર ઇટ મચ, પણ તમારા છોકરાની પ્રશંસા કરી તો બહુ આનંદ છે. એવી રીતે ભગવાનને પોતાના ભક્તોની જે પ્રશંસા છે ખૂબ ગમે છે, ને એ પોતે સાંભળે છે, દિલ દઈને સાંભળે છે. પછી તમે શું કર્યું, રાઈટ? એટલે હવે જે પહેલો શ્લોક છે એમાં સુતજી કહે છે કે નારદ વ્યાસ મુનિ શું પૂછે છે, અને પછીના 3 શ્લોકમાં વ્યાસ મુનિ નારદ મુનિને પ્રશ્ન પૂછે છે. એટલે આ 4-4નું જોડકું છે. આપણે જોડકું સાથે ગાન કરવાનું છે, એક પછી એક આજે કવર કરવાનો પ્રયત્ન કરીશું. હોપ ઇટ ઇઝ ક્લિયર. સુદ ગોસ્વામી ક્યાંથી આવી ગયા? કોની જોડે વાત કરવા મળ્યા? વ્યાસ મુનિ જોડે વાત કરવા મળ્યા? કોની જોડે વાત કરવા મળ્યા? નૈમિષારણ્ય બ્રાહ્મણો જોડે. શૌનકાદિ ઋષિ. નૈમિષારણ્યના ઋષિઓના હેડ કોણ છે? કુલપતિ શૌનક ઋષિ, બરાબર ને? તો એમને કહે છે, આ બધું બેકગ્રાઉન્ડમાં ચાલે છે, ખ્યાલ છે ને? પેલું જૂનું પાછું યાદ કરી લેવાનું. સુત ગોસ્વામી શૌનક મુનિને કહી રહ્યા છે, શૌનક મુનિ અને કેટલા હજાર ઋષિઓ છે? 88,000. 88,000. એ ભગવાન, ત્યાં માઇક મૂક્યા હશે કે નહીં મૂક્યા હોય? એવું આવું બધું વિચાર કરો તો કઈ આપણો અડો બેઠે નહીં, હે ને? આપણે ખરેખર સમજવાનું છે કે તે આખી આધ્યાત્મિક પરિસ્થિતિ હતી, અને એ લોકો લાંબા વર્ષ માટે પોતાનું ઘર છોડીને આવ્યા હતા. એવું કહીને આવ્યા હતા કે યજ્ઞ કરવા જઈએ છે, પણ એકચ્યુઅલી એમનો પર્પસ શું હતો? કથા સાંભળવી, ભાગવત કથા. એટલે ભાગવત કથાનું મહત્વ યજ્ઞ કરતા પણ વધારે છે, રાઈટ? ચાલો આપણે સાંભળીએ. સુત ઉવાચ. પ્રથમ સ્કંદ, 6ઠ્ઠો અધ્યાય, શ્લોક નંબર 1. એનું ટાઇટલ શું છે 6ઠ્ઠા અધ્યાયનું? શ્રીલ નારદ દેવ તથા શ્રીલ વ્યાસદેવની વચ્ચેનો સંવાદ. ચાલો. સુત ઉવાચ. એવં નિસમ્ય ભગવાન દેવર્ષે જન્મ કર્મ ચ ભૂયઃ પપ્રચ્છ तं બ્રહ્મन्
भूयः प्रपच्यतं ब्रह्मन् प्रपच्यतं ब्रह्मन् सुतः व्यासः सत्यवती सत्यवती सुतः सुत उवाच शुक उवाच एवं सम्य भगवान् एवं निशम्य भगवान् देवर्षेर्जन्म कर्म च देवर्षे जन्म कर्म च भूयः प्रपच्यतं ब्रह्मन् भूयः प्रपच्यतं ब्रह्मन् व्यासः सत्यवती सुतः व्यासः सत्यवती આજે બીજા 3 શ્લોક લેવા છે એટલે 2 જ વાર બોલાવું છું અને જે કોઈ પણ પહેલો શ્લોક બોલાવે એ બીજા ત્રીજા ચોથામાં ન બોલાવે અને બીજાને મોકો આપે. ચાલો પ્રભુજી. સુત उवाच સુત ઉવાચ एवं निशम्य भगवान् एवं निशम्य भगवान् देवर्षे जन्म कर्म च देवर्षे जन्म कर्म च कर्म च भूयः प्रपञ्चत ब्रह्मन् भूयः प्रपच्यतं ब्रह्मन् व्यासः सत्यवती सुतः सुत उवाच एवं निशम्य भगवान् एवं निशम्य भगवान् देवर्षे जन्म कर्म च भूयः प्रपच्यतं ब्रह्मन् भूयः व्यासः सत्यवती सुतः सुत उवाच एवं निशम्य भगवान् देवर्षे जन्म कर्म च भूयः प्रपच्यतं ब्रह्मन् व्यासः सत्यवती सुतः व्यासः सत्यवती सुतः माताजी 3 माताजी લઈ લો 1 by 1 ચાલો. सुत उवाच सुत उवाच एवं निशम्य भगवान् एवं निशम्य भगवान् देवर्षे जन्म कर्म च भूयः प्रपच्यतं ब्रह्मन् सत्यवती सुतः सुत उवाच एवं निशम्य भगवान् देवर्षे जन्म कर्म च
ભૂય પ્રપંચતમ બ્રહ્મન પપ્રચ્છ ભૂયઃ બ્રહ્મન વ્યાસઃ સત્યવતી સુતઃ ઓકે, ચાલો શબ્દાર્થ લઈશું. સુત ઉવાચ, સુતજી બોલ્યા. એવમ આ રીતે, નિશમ્ય સાંભળીને, ભગવાન પરમેશ્વરનો શક્તિશાળી અવતાર એ વર્ષે હે દેવર્ષિનો જન્મ જન્મ કર્મ કર્મ અને ભૂયઃ ફરીથી પ્રપચ્છ પૂછ્યું તેમને બ્રહ્મન હે બ્રાહ્મણો વ્યાસઃ વ્યાસદેવ સત્યવતી સુતઃ સત્યવતીના પુત્ર એકચ્યુઅલી આ રીતે વાંચતા જઈએ ને તો ખરેખર પહેલી વાર આમ શ્લોક વાંચતા હોઈએ ને ત્યારે જ ઘણો બધો તો આપણને અર્થ ખબર પડતો જાય છે. આ બહુ જ ઇફેક્ટિવ પ્રોસેસ છે, બહુ જ અસરકારક પદ્ધતિ. પ્રભુપાદે આજે શબ્દાર્થ આપ્યા છે. આખા વિશ્વમાં ક્યાંય હજી સુધી આવું ભાગવતમ નથી એક એક શબ્દનો શબ્દાર્થ હોય. અને જેમ જેમ વાંચતા જઈએ સંસ્કૃત, થોડા ટાઈમમાં એવું થાય કે આપણને ઘણું બધું સંસ્કૃત આવડી ગયું. અલગથી સંસ્કૃત શીખવાની જરૂર નથી. આપણને તરત જ ખબર પડે ચ એટલે અને, બ્રહ્મન બ્રાહ્મણો. બહુ સરસ અનુવાદ. સુતજીએ કહ્યું, હે બ્રાહ્મણો, આવી રીતે. આ કયા બ્રાહ્મણો છે ભાઈ? આપણે વાત થઈ ગઈ. શ્રી નારદજીના જન્મ અને કર્મની બધી હકીકત સાંભળીને સત્યવતીના પુત્ર અને ભગવાનના અવતાર એવા વ્યાસદેવે તેમને નીચે પ્રમાણે પૃચ્છા કરી. એકચ્યુઅલી આ નવા લોકો છે એમના માટે ખાસ આ પદ્ધતિ પ્રભુપાદે આપી છે, ફોલો કરીએ છીએ. આપણે શબ્દે શબ્દ વાંચવો છે, ફૂલ સ્ટોપ કોમા સાથે. એટલે આપણે અનુવાદ વાંચીએ, ભાવાર્થ વાંચીએ, ચર્ચા કરીએ. આ પદ્ધતિ છે, બરાબર ને? ચાલો, ભાવાર્થ કોણ વાંચે છે આજે? નાનો સકડો ભાવાર્થ છે. પ્રભુજી હું વાંચી દઉં. વાંચો. ભાવાર્થભાઈ ભક્તિ વેદાંત એસી સ્વામી પ્રભુપાદ કી જય. શ્રી વ્યાસદેવ નારદજીના પૂર્ણત્વ વિશે વધારે જાણવા માટે આતુર હતા અને તેથી તેઓ તેમના વિશે વધુ ને વધુ માહિતી જાણવાની ઈચ્છા રાખતા હતા. આ અધ્યાયમાં નારદજી પોતે જ્યારે ભગવાનથી જુદા પડવાના વિચારોમાં ડૂબી ગયા હતા અને તેથી ખૂબ દુઃખી હતા, ત્યારે પોતે કેવી રીતે ભગવાનને અલ્પ સમય માટે મળ્યા હતા તેનું વર્ણન કરશે. શિલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિને ઇતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારે. તો વર્ષે એટલે દેવર્ષિ નારદ, દેવોમાં ઋષિ, દેવોમાં શ્રેષ્ઠ એવા નારદજી. દેવો કરતા પણ શ્રેષ્ઠ કહી શકાય. જન્મ કર્મ એટલે એમનો જન્મ. જન્મ શું હતો? દાસીના પુત્ર તરીકે જન્મ હતો, બહુ સામાન્ય. કર્મ શું હતા? તો કે કર્મ એ હતા કે ભગવાનના ભક્તોની સેવા કરી અને ધ્યાનથી સાંભળ્યું. જન્મ દાસીના ઘરે એકદમ સામાન્ય. એટલે એવું કહી શકાય ને કે તમારો જન્મ ગમે તેટલો ખરાબ હોય ને, આટલો ખરાબ તો ના હોય, મતલબ કે એ સમયે એટલી બધી સમાજ વ્યવસ્થા સુદ્રઢ હતી એટલે દાસીના પુત્ર તરીકે જન્મ લેવો. આપણે એનો ફોટો પણ જોયો હતો, બરાબર? ઝૂંપડી હતી ગામની બહાર, અને એકદમ પછાત, આર્થિક રીતે પણ પછાત, સામાજિક રીતે પણ પછાત, એવા જગ્યાએ જન્મ લેવા છતાં, એટલે જન્મ ડઝન્ટ મેટર. ભગવાને કીધું છે ને, ગુણ કર્મ વિભાગ હશે, ચાતુર્વર્ણ મયા સૃષ્ટા ગુણવત કર્મ વિભાગ હશે, બરાબર? એટલે ઇટ ડઝન્ટ મેટર. ફોરગેટ આપણો પાસ્ટ ગમે તે હોય, ભૂલી જાઓ. આજ સુધી ગમે તેવું જીવ્યા હોઈએ, ફોરગેટ. ભગવાન એ ધ્યાનમાં રાખતા નથી. બહુ દયાળુ છે, બહુ વિશાળ છે. ધ મોમેન્ટ વી સ્ટાર્ટ હિયરિંગ, શ્રવણમ જેમ ચાલુ થાય છે, ભગવાનને બહુ જ ગમે છે. તમને તમારું પાત્ર, કોઈ ગમતું પાત્ર હોય, એના વિશે સાંભળવું ગમે કે નહીં? એને શું કર્યું, એને કેવું બોલ્યા, એ કેવી રીતે ચાલ્યા, રાઈટ? આપણને હંમેશા એવું થાય ને, દાખલા તરીકે હિઝોલીને જય પતાકા સ્વામી ગુરુ મહારાજ છે, તો હા આજે શું કર્યું, આજે એમને દીક્ષા આપી હતી, એ ક્યાં બોલ્યા, એ શું બોલ્યા,
એ શું કર્યું એમને, રાઈટ, શું ડાયરેક્શન આપ્યું, શું નવું કરવાનું કીધું, ભક્તિ વૃક્ષાનું કીધું, શું કીધું. સો લાઈક ધેટ આપણને જે વ્યક્તિ પ્રત્યે સન્માન હોય કે લગાવ હોય આપણને એના વિશે સાંભળવું ગમે, રાઈટ. તો એવી રીતે નારદજીએ આ કર્મ કર્યું. કયું કર્મ કર્યું? સાંભળવાનું ભગવાન વિશે. હા, સત્યવતી સુત, આ ક્યાંથી આવી ગયું પાછું? યાદ છે ને ભાઈ? સત્યવતી સુત કોણ છે? વ્યાસજી. વ્યાસ, બરાબર ને? પિતા કોણ છે વ્યાસજીના? પરાશરજી. આ બધું યાદ નારદ મુનિ. રાખે. ભગવાનના મહાન ભક્ત છે. ભગવાન જેના તેના ઘરે થોડો અવતાર લે, કોના ઘરે અવતાર લે? એમના મહાન ભક્ત હોય, દેવકી વસુદેવ, એમને ત્યાં અવતાર લીધો હતો. એવી રીતે પરાશર મુનિ. અને ભગવાન કીધા છે એમને, ભગવાન કીધા છે, કારણ કે ભગવાન છે, અવતાર છે. ભગવાનનો 27 અવતાર, આપણે લીલા અવતારો જોયા હતા, એમાં 27 અવતાર હતો, બરાબર ને? આ જ્ઞાના અવતાર છે ભગવાનના. કારણ કે કળિયુગના લોકોને બીજા કશાથી દુઃખ મીટાશે નહીં. તો દુઃખ શેનાથી મીટાશે? તો કે ભાગવતમથી. એ આપવા માટે સાક્ષાત અવતર્યા એવા વ્યાસ, શ્રી વ્યાસદેવ. અને પછી શું કે છે? ભૂય, ફરીથી કહો, પ્રપંચ એટલે ફરીથી પૂછ્યું. એમ કોને પૂછ્યું, રાઈટ? એટલે બહુ સરસ છે. ભગવાનના હવે આગળ આવશે. એકચ્યુઅલી વ્યાસદેવજી જે છે એ ભગવાનના દર્શન મેળવવા માટે વનમાં જાય છે, રાઈટ? કેવી રીતે વનમાં જાય છે અને એમને કેવી રીતે આ નારદજીનો જે ચિન્મય દેહ છે, ચિન્મય દેહ એટલે કેવો? સચ્ચિત આનંદથી ભરપૂર. એ દેહ એમને કેવી રીતે પ્રાપ્ત થયો? દાસીના પુત્ર હતા તો સામાન્ય મનુષ્ય દેહ હતો, બરાબર ને? તમારા ને મારા જેવો પંચ મહાભૂતોનો દેહ. તો એમાંથી પછી એમને આવો દેહ કેવી રીતે મળ્યો કે જે દેહ દિવ્ય દેહ છે, કે જેનાથી ત્યારે ત્યારે સીધો ભગવાનના ધામમાં પહોંચી જાય અને ત્યાં આગળ જઈને દર્શન કરી શકે. ત્યારે ત્યારે જેવું કીર્તન ચાલુ કરે ભગવાનના નામનું, હૃદયમાં ભગવાન દેખાય એમને. હાઉ? કોઈ પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે. રાજા પ્રાચીન બરહિસતને પેલા LCD બધી લગાવી હોય એમ આખા જેટલા બી પ્રાણીઓ હતા એમને સાક્ષાત ઉભા કરી દીધા કે આટલાને માર્યા છે ને જો તૈયાર ઉભા છે તારા સામે તને મારવા. ચિત્રકેતુને દીક્ષા આપી અને ચિત્રકેતુજીને વિદ્યાધર ધામમાં મોકલી દીધા. ધ્રુવ મહારાજને દીક્ષા આપી. વોટ નોટ. પ્રહલાદ મહારાજને માના પેટમાં સંભળાવ્યું. એટલે ધીસ ઇઝ વોટ. આવા જે નારદજી છે, એવા નારદજી વિશે વ્યાસજી જાણવા માંગે છે. અને 6થા અધ્યાયમાં એકચ્યુઅલી નારદજી કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણની જે કથા છે એનાથી સાંભળવાથી એમનું ભાગ્ય ખુલ્યું, જેને કહેવાય ને કે નસીબના દ્વાર ખુલી ગયા, એનું વર્ણન કરે છે. આપણે સંક્ષિપ્તમાં એમનું ચરિત્ર જે છે એ તો કીધું હતું, બરાબર ને? આગળ અત્યાર સુધી જોઈ લીધું છે. પણ એમનો મુખ્ય ગુણ હતો શ્રવણ કરવા માટે ખૂબ જ ઈચ્છુક હતા, બરાબર ને? એટલે ફરીથી પૂછે છે. જો વ્યાસજીનો પણ ગુણ છે શ્રવણમ, કેટલો સરસ ગુણ છે. ફરીથી પૂછે છે વ્યાસજી. ભગવત ભક્ત જે હોય એમને ભગવત ભક્તોના ચરિત્રને સંક્ષેપમાં સંભળાવો તો એને સંતોષ થતો નથી. જો આ ગુણ આપણમાં આવતો જાય ને કે ના હજુ વધારે સાંભળો, તો ચોક્કસ સમજવાનું કૃપા થઈ રહી છે. ભગવાનના ભક્તોની કૃપા થઈ રહી છે, રાઈટ? વેરી સટલ પોઈન્ટ જે આપણે મિસ કરીએ છીએ. બહુ જ સૂક્ષ્મ વસ્તુ છે આ, આપણે મિસ કરીએ છીએ. જો આપણને ભગવાનના ભક્તોનું ચરિત્ર સાંભળવામાં આનંદ આવતો હોય, આપણને હજુ વધારે વયમ તું વિતૃપ્ત્યામ આવ્યો હતો ને આગળ, સ્વાદુ સ્વાદુ પદે પદે. કેવો સરસ શ્લોક હતો. વયમ તું વિતૃપ્ત્યામ. મને તૃપ્તિ જ નથી થતી. કોને તૃપ્તિ નથી થતી? નૈમિષારણ્યના ઋષિઓને સાંભળવાથી તૃપ્તિ જ નથી થતી. સ્વાદુ સ્વાદુ પદે પદે. દરેકે દરેક શબ્દમાં એમને સ્વાદ વધતો જાય છે, રાઈટ? ખાઈએ તો કોળીએ કોળીએ જે કહેવાય કે ભૂખ ઘટતી જાય. પણ શ્રવણમ, ભગવાનના ભક્તોનું વિશેનું શ્રવણમ કેવું છે? પદે પદે સ્વાદ વધે. એટલે નારદજીને તો પોતાના જ દ્રષ્ટાંતથી ખબર છે. એટલે સૂત ગોસ્વામી જે છે એ સૌનકાદી ઋષિઓને શું કહે છે? હે બ્રહ્મન, હે ને? હે બ્રાહ્મણો. બ્રાહ્મણ એટલે જન્મે બ્રાહ્મણ એકલા નહીં, હે ને? બ્રાહ્મણ એટલે કેવા? એ કર્મથી બ્રાહ્મણ. એ સત્ય, તપ, એ બધાનું પાલન કરતા હોય એવા. અને એ લોકો જે છે એ ભગવત કથાથી સંતોષ પામી રહેતા નતા, એટલે એમને વધારે ને વધારે સાંભળવું હતું. કેવો સરસ. આપણે આઈ થિંક પહેલા અધ્યાયમાં જ શ્લોક હતો, 19મો કે 20મો શ્લોક હતો. વયમ તું ન વિતૃપ્ત્યામ ઉત્તમ શ્લોક વિક્રમે યત શૃણ્વતામ રસજ્ઞાનામ સ્વાદુ સ્વાદુ પદે પદે. હે ને?
એટલે દેવર્ષિ નારદના જન્મ અને કર્મ બંને સાંભળ્યા છે. માત્ર ભગવાનના જન્મ અને કર્મ નહીં, ભગવાનના ભક્તોના જન્મ અને કર્મ વિશે સાંભળીને સત્યવતીના પુત્ર એવા ભગવાન, સર્વજ્ઞ ભગવાન એવા શ્રી વ્યાસદેવ, સર્વજ્ઞ છે વ્યાસદેવ, રાઈટ ને? હી નોઝ એવરીથિંગ, તમારા વિશે ને મારા વિશે, હે ને? ચાલો બીજો શ્લોક લઈશું. પ્રથમ સ્કંદ 6ઠ્ઠો અધ્યાય, શ્લોક નંબર 2. વ્યાસ ઉવાચ. ભિક્ષુભિર્વિપ્રવસિતે વિજ્ઞાનાદ્વેષ્ટભિસ્તવ વર્તમાનો વયસ્ય આદ્યે તહ કિમ અકરોત ભવાન. વ્યાસ ઉવાચ. ભિક્ષુભિર્વિપ્રવસિતે વિજ્ઞાનાદેષ્ટભિસ્તવ વર્તમાનો વયસ્ય આદ્યે તતઃ કિમ અકરોદ ભવાન. યસ, 2 પ્રભુજી અને 2 માતાજી, કારણ કે હજી બીજા 2 શ્લોક લેવા છે જેમણે અત્યાર સુધી ના બોલાયું હોય. પારી બધું. ચાલો. વ્યાસ ઉવાચ. ભિક્ષુભિર્વિપ્રવાસિતે વિજ્ઞાનાદેષ્ટભિસ્તવ વર્તમાનો વયસ્યાદ્યે તત કિમ અકરોત ભવાન. વ્યાસ ઉવાચ. ભિક્ષુભિર્વિપ્રવસિતે વિજ્ઞાનાદેષ્ટભિસ્તવ વર્તમાનો વયસ્ય આધે અતઃ કિમ કરોદ ભવાન. યસ માતાજી. વ્યાસ ઉવાચ. ભિક્ષુભિર્વિપ્રવસિતે વિજ્ઞાનાદેષ્ટભિસ્તવ વર્તમાનો વયસ્યાદે તતઃ કિમ કરોત ભવાન. વ્યાસ ઉવાચ. ભિક્ષુભિર્વિપ્રવસિતે વિજ્ઞાનાદેષ્ટભિસ્તવ વર્તમાનો વયસ્યાદે તતઃ કિમ અકરોત ભવાન.
કિમ અકરોત ભવાન યસ શબ્દાર્થ લઈશું હવે આપણે. વ્યાસ ઉવાચ, વ્યાસજીએ કહ્યું, ભિક્ષુભિઃ મહાન સાધુઓ વડે મહાન સાધુઓ વડે વિપ્રવસિતે અન્ય સ્થળે જવાથી પ્રવસિતે અન્ય સ્થળે જવાથી વિજ્ઞાન આધ્યાત્મનું શાસ્ત્રી જ્ઞાન વિજ્ઞાન આધ્યાત્મનું શાસ્ત્રીય જ્ઞાન આદેષ્ટુભિઃ જેમણે ઉપદેશ આપ્યો હતો તેઓ ઉપદેશ આપ્યો હતો તવ તમારું તમારું વર્તમાન વર્તમાન કાળ વર્તમાન કાળ વયસી વય જીવનકાળ જીવનકાળ આદ્ય ની શરૂઆત પહેલા તત ત્યારબાદ કિમ શું અકરોત કર્યું ભવાન તમે. જો પ્રશ્ન પૂછ્યો છે ને, પ્રશ્ન પૂછામી, બહુ સરસ. શ્રી વ્યાસદેવે કહ્યું, તમારા વર્તમાન જન્મ પહેલા જેમણે તમને આધ્યાત્મનું શાસ્ત્રી જ્ઞાન આપ્યું હતું તે મહર્ષિઓના ગયા પછી તમે શું કર્યું? એકલા પડી ગયા પછી શું કર્યું? ભૂલી ગયા હરે કૃષ્ણ કરવાનું? આપણે એકલા પડી જઈએ તો જેમ ભાગવત તમને ભગવદ ગીતાથી છૂટા પડી જઈએ તો પછી આખું ભૌતિક જીવન થઈ જાય. હે ને, સાથે રહેવાનું બહુ જરૂરી છે. તો નારદજી તો એકલા પડી ગયા હતા, એ પણ નાના બાળક હતા, તો શું કર્યું? વાંચો ભાવાર્થ અમરીશ પ્રભુ. હરે કૃષ્ણ. ભાવાર્થભાઈ હિઝ ડિવાઇસ ગ્રેસ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ કી જય. વ્યાસદેવ પોતે નારદજીના શિષ્ય હતા અને તેથી ગુરુદેવે તેમને દીક્ષા આપ્યા બાદ નારદજીએ શું કર્યું હતું તે સાંભળવા તેમને ઉત્કંઠા હોય તે સહજ હતું. જીવનમાં એ જ પૂર્ણત્વ પામવા માટે તેઓ નારદજીને અનુસરવા ઈચ્છતા હતા. ગુરુદેવની પાસે પૃષ્ઠા કરવાથી આવી ઈચ્છા ઉન્નતિના માર્ગમાં એક આવશ્યક બાબત છે. આ પદ્ધતિ સદધર્મ પૃચ્છા તરીકે ઓળખવામાં આવે છે. પ્રભુપાદ કી જય. જ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિને ઇતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. વિજ્ઞાના દેષ્ટુભિઃ અધ્યાત્મના વૈજ્ઞાનિક જ્ઞાનનો ઉપદેશ આપવા વાળા બહુ સરસ શબ્દ છે. અધ્યાત્મનું જ્ઞાન એ સામાન્ય જ્ઞાન નથી, સૌથી ઊંચું વિજ્ઞાન છે. The highest scientific knowledge is the knowledge of spirituality, right? ભિક્ષુભિઃ એ મહાન ભક્તો દ્વારા વિપ્રવસિતે બીજા જતા રહ્યા પ્રવસિતે બીજા જતા રહ્યા આદ્ય વયસી વર્તમાન. કેમ બીજા જતા રહ્યા? કારણ કે એ લોકો પરિવાજકાચાર્ય, આપણે પ્રભુપાદની જય બોલાવે છે ઇસ્કોનમાં તો કહે ને પરિવાજકાચાર્ય, કારણ કે ફરતા જ રહે. એમને ખબર છે એમનો ટાઈમ કેટલો મહત્વનો છે, એમની એક એક સેકન્ડ મહત્વની છે. રાઈટ, પ્રભુપાદે 14 વખત પૃથ્વીની પ્રદક્ષિણા કરી. રાઈટ, એક દેશમાં, અમુક દેશમાં આપણે વાત થઈ હતી, ખાલી થોડીક મિનિટો માટે રોકાયા હતા રશિયામાં. અને તમે જુઓ તો અત્યારે શહેરમાં ગુરુકુળ છે રશિયામાં. અને ત્યાં આગળ જયારે પેલો કીર્તન ને કરવામાં આવે ત્યારે મોટા સમિયાણામાં કરવા, મોટા હોલ ના ચાલે, હજારોના હોલ ના ચાલે, લાખોની સંખ્યામાં મેદ નહીં આવે. ધોતી કુર્તા પહેરીને, માતાજીઓ સાડલા પહેરીને. ધેટ ઇઝ વોટ ધ ચેન્જ. માત્ર થોડીક મિનિટોનો સંગ ને સાધુનો, જસ્ટ ફ્યુ મિનિટ્સ, ઇટ હેલ્પ્સ ટુ કમ્પ્લીટલી ચેન્જ ધ કોન્શિયસનેસ. હે ને, તો એવું કે છે કે એ લોકો જતા રહ્યા ત્યારે માત્ર બાળક હતા એવા નારદજીએ શું કર્યું? બહુ સરસ પ્રશ્ન છે ને. વ્યાસદેવ પોતે ભગવાનના શક્ત્યાવેશ અવતારે પૂછે છે. અને કેવી રીતે પૂછે છે? હું તમારો શિષ્ય છું, એટલે જાણવા માંગુ છું, મારો હક બને છે. નહીં તો છે ને પર્સનલ પ્રશ્નો કોઈને પૂછો તો એને એવું લાગે કે વાય ઇઝ પોકિંગ ઇઝ નોઝ, શું કામ આમાં માથું મારો છો? આ તો તમારો તો હક છે ગુરુ મહારાજ. હું તમારો શિષ્ય છું, તમારું શરણું લીધું છે મેં, મને જાણવાનું હક છે ને મને કેવો, કારણ કે તમારું વૃત્તાંત સાંભળવાથી મારી ઉન્નતિ થશે. કેટલું સરસ પોઈન્ટ છે. તમે જુઓ,
પોઈન્ટ નાનો મોટો પોઈન્ટ નથી. શિષ્ય ગુરુ પાસે જઈને શું કરવું જોઈએ? તદ વિધિ પ્રણિપાતે પરિપ્રશ્નેન. અને પ્રશ્ન કોના માટે પૂછે? કાં ભગવાન વિશે પૂછો, કાં ભક્તો વિશે પૂછો. ધેટ્સ ઓલ, નથિંગ બિયોન્ડ ધેટ. હે ને? હરે કૃષ્ણ. તમારું બેકગ્રાઉન્ડ જોઈ લેજો. તો 3 પ્રશ્નો દ્વારા વ્યાસજી જે છે એ પૂછી રહ્યા છે. 3 ખટખટ 3 પ્રશ્નો છે કે તમને જે આ આધ્યાત્મનું વિજ્ઞાન આપ્યું એ ભગવાનના ભક્તો 4 મહિના પછી તો બીજા જતા રહ્યા. તો આમ તો તમે ઠીક છે, તમને પેલું શું કહેવાય કે ગુરુ દીક્ષા આપી, પણ તમે તો એક બાળક હતા ને. બાળક તો ભૂલી પણ જાય. નાના છોકરાને કઈ કીધું કે રોજ આમ કરવાનું, પછી તમે એને યાદ ના કરાવો તો ભૂલી જાય કે નહીં? લેસન રોજ કરવાનું, આ કરવાનું. પછી ટીચર એકવાર પનિશમેન્ટ આપે તો યાદ રહે, ના પનિશમેન્ટ નહીં તો ત્યાં સુધી યાદ રહે નહીં. અને બાળકની સ્વાભાવિક વૃત્તિ શું હોય? રમવામાં હોય, આસક્તિ એના રમકડામાં હોય. રાઈટ? આપણે બધા મોટા હોઈએ તો આપણે બધા આપણા રમકડા, પૈસા છે અને કીર્તિ છે અને એ બધું આપણા રમકડા છે. રાઈટ? તો આપણે ભૂલી જઈએ, બાળક પણ ભૂલી જાય. વિસ્મૃતિ થવાના ફૂલ ચાન્સ હતા. ઉપદેશ તો સફળતાથી પ્રાપ્ત થયો, પણ ખરેખર એને કેવી રીતે કરી શક્યા એ પૂછે છે. ચાલો ત્રીજો શ્લોક લઈશું. પ્રથમ સ્કંદ 6ઠો અધ્યાય શ્લોક નંબર 3. સ્વયંભુવ કયા વૃત્ત્યા સ્વયંભુવ વર્તિતમ તે પરમ વયઃ કથમ ચેદ મુદસ્ત્રાક્ષિઃ કાલે પ્રાપ્તે કલેવરમ. યસ પ્રભુજી, 2 પ્રભુજી અને 1 માતાજી. પછી નેક્સ્ટ શ્લોકમાં 1 પ્રભુજી ને 2 માતાજી. ચાલો કોને બોલાવાનું છે? સ્વયંભુવ કયા વૃત્ત્યા વર્તિતમ તે પરમ વયઃ કથમ ચેદ મુદસ્ત્રાક્ષિઃ કાલે પ્રાપ્તે ક્લેવરમ. સ્વયંભુવ કયા વૃત્ત્યા વર્તિતમ તે પરમ વયઃ કથમ ચેદ મુદ્રસાક્ષિઃ કાલે પ્રાપ્તે ક્લેવરમ. જોડાયેલો નથી, બરાબર ને? કલેવરમ છે, ક્લે નહીં. ચાલો માતાજી શેખ માતાજી. સ્વયંભુવ કયા વૃત્ત્યા વર્તિતમ તે પરમ વયઃ કથમ ચેદ મુદસ્ત્રાક્ષિઃ કાલે પ્રાપ્તે કલેવરમ. સ્વયંભુવ, હે બ્રહ્માના પુત્ર. હે બ્રહ્માના પુત્ર. કયા કેવી સ્થિતિમાં? વૃત્ત્યા વૃત્તિથી વર્તિતમ પસાર કર્યું. તે તમે પરમ દીક્ષા લીધા પછીનું વયઃ આયુષ્ય કથમ કેવી રીતે અને ઇદમ આ ઉદસ્ત્રાક્ષિ છોડી દીધું
કાલે સમય જતા કાલે સમય સમય જતા જતા પ્રાપ્તે મેળવીને પ્રાપ્ત મેળવીને કલેવરમ શરીર. કલેવરમ શરીર. અનુવાદ: હે બ્રહ્માના પુત્ર, દીક્ષા પ્રાપ્ત કર્યા પછી તમારું શેષ જીવન તમે કેવી રીતે પસાર કર્યું હતું અને સમય જતા તમારું જૂનું શરીર છોડીને આ દેહ તમે કેવી રીતે ધારણ કર્યો? યસ વિલાસ પ્રભુ વાંચશો? ભાવાર્થ. Hare Krishna Prabhuji. યસ. Bhavarth by Sri His Divine Grace A.C. Bhaktivedanta Swami Srila Prabhupada ki jai. વ્યાસદેવ પોતે નારદજીના શિષ્ય હતા અને તેથી ગુરુદેવે તેમને દીક્ષા આપ્યા બાદ નારદજીએ શું પ્રભુજી કર્યું? ત્રીજો શ્લોકનો ભાવાર્થ ત્રીજો વાંચવાનો છે. પોતાના પૂર્વજ. ત્રીજા પોતાના શ્લોકનો ભાવાર્થ: પોતાના પૂર્વ જન્મમાં શ્રી નારદ મુનિ એક સાધારણ દાસીના પુત્ર હતા. તેથી શાશ્વત જીવન, અનંત સુખ અને જ્ઞાનના આ દિવ્ય દેહમાં તેઓ કેવી રીતે રૂપાંતર પામ્યા તે જરૂર અગત્યની બાબત છે. તેઓ સૌ કોઈના લાભ માટે હકીકત જણાવે એવી શ્રી વ્યાસદેવની ઈચ્છા હતી. શ્રીલા પ્રભુપાદ કી જય. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनेति नामिने नमस्ते सारस्वती देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य स्वयंभू कीधा છે. નારદજીને સ્વયંભૂ કીધા છે કારણ કે બ્રહ્માજી જે છે એ સ્વયંભૂ ગણાય છે ને, રાઈટ? એટલે એમના પુત્ર છે. ભગવાને પ્રગટ કર્યા, પણ કોઈ માતા પિતા સામાન્ય પ્રગટ કરે પુત્રને ઉત્પન્ન કરે એવી રીતે નહીં. એટલે સ્વયંભૂ ને એવા પણ બ્રહ્માના પુત્ર હે ને. અને બીજો એક સરસ શબ્દ છે કાલે પ્રાપ્તે ચ, એટલે કે મૃત્યુ આવતા. જુઓ, મૃત્યુનું પૂછવા વિશે બિલકુલ ગભરાટ નથી અથવા તો ખચકાટ નથી. એકદમ નૈસર્ગિક રીતે પૂછ્યું છે. અત્યારે તમે કોઈને એમ કહો, તમારા અંગત વ્યક્તિ હોય, તમારા કોઈ સ્નેહી હોય, અલા મરવા પડીશ તો શું કરીશ, એવું કહો તો એને કેટલું એવું લાગે, અરે જો ને આ તો મારી મરવાની વાતો કરે છે. પણ ના, મૃત્યુનો સમય બહુ જ મહત્વનો છે. આપણે ભગવદ્ ગીતામાં પણ વાત થાય છે. આખા જીવનની સફળતા નિષ્ફળતા શેની ઉપર નિર્ભર છે? મૃત્યુ કેવી રીતે થયું એની પર નિર્ભર છે, રાઈટ? અને એટલા માટે વ્યાસદેવ પૂછે છે કાલે પ્રાપ્તે છે, મૃત્યુ આવવાથી ઈદમ, આ દાસી પુત્રનું જે શરીર હતું કલેવરમ, એને કેવી રીતે છોડ્યું તમે? ઇઝન્ટ ઇટ અમેઝિંગ ક્વેશ્ચન? આપણે કોઈ દિવસ આવો પ્રશ્ન પૂછીએ છીએ? બહુ જ રેર છે. અને નારદજીને યાદ છે. જુઓ, આપણને બધાને તો કશું યાદ નથી હોતું. નારદજીને યાદ છે કે આગલો જન્મ કેવી રીતે શરીર છોડ્યું હતું. આપણને કહે તો આપણને તકલીફ પડી જાય. આગલા જન્મમાં કોઈએ ખૂન કરી નાખ્યું હોય તો આપણને અત્યારથી જ એના પ્રત્યે ગુસ્સો આવે કે આમ ક્યારે મળે ને ક્યારે, અથવા તો ગયા જન્મમાં આને મારા પૈસા લઈ લીધા હતા, હવે આવા જ હોય. ગયા જન્મમાં આને મને મારું અપમાન કર્યું હતું, રાઈટ? પણ એનીવે, એટલા માટે જ નથી આપવામાં આવ્યું. નારદજીને યાદગીરી પૂરેપૂરી આપવામાં આવી છે કે આ શરીર તમે કેવી રીતે છોડ્યું. બહુ જ મોટી વાત છે. વ્યાસ મુનિ એવું કહે છે, તમારા શબ્દોમાં મને મહાન વિશ્વાસ છે, મહાન વિશ્વાસ છે. એમનો એક મોટો, જેને કહેવાય ને કે ગુણ અથવા મોટો પ્લસ પોઈન્ટ કહી રહ્યા છે. તમે બ્રહ્માજીના પુત્ર છો. આ નાની મોટી વાત નથી. અર્જુનને કેવી રીતે હે પૃથા પુત્ર એવું કહીને કહે છે ને ભગવાન, એ પૃથા પુત્ર અથવા તો કૌંતેય, ભારત, રાઈટ? આ બધું કહે છે. એ કેમ કહે છે? એટલા માટે કે એનો બહુ ઈગો વધી જાય, ગર્વ થઈ જાય. ના, તું મોટા ભક્તનો પુત્ર છે. તું જે પરંપરામાં આવે છે, તારું આખું ભારત, એટલે આખું જે તારી પરંપરા છે, આખી બધી ભગવાનના ભક્તોની પરંપરા છે. અને એવી રીતે સ્વયંભૂ, તમે બ્રહ્માના પુત્ર છો. બ્રહ્માજી ભગવાનના મહાન ભક્ત છે, રાઈટ? તો હે બ્રહ્માના પુત્ર એમ કહીને કહે છે, એમના ગુણગાન કરે છે, રાઈટ? એમના ગુણગાન કરે છે. અને તમે બાકીનું જીવન કેવી રીતે વ્યતીત કર્યું? મૃત્યુ જ્યારે આવ્યું તમારી પાસે, તો તમે દાસી રૂપના પુત્ર રૂપી આ શરીરનો તમે ત્યાગ કેવી રીતે કર્યો? બહુ સરસ છે. લેટ અસ ટેક નેક્સ્ટ લાસ્ટ શ્લોક ઓફ ટુડે. પ્રથમ સ્કંદ 6ઠો અધ્યાય, શ્લોક નંબર 4. પ્રાક કલ્પ વિષયામેતામ મૃતિમ તે મુનિ સત્તમ ન યેષ વ્યવધાત કાલ
एष सर्व निराकृतिः યસ પ્રભુજી જેને અત્યાર સુધી ના બોલાવી હોય, એક પ્રભુજી અને બે માતાજી મારા પરિવાર. ને કોઈ પ્રભુજી ના હોય તો માતાજી. કલ્પ વિષયામ એતામ સ્મૃતિમ તે મુનિસત્તમ સ્મૃતિમ તે મુનિસત્તમ ન યેષ વ્યવધાત કાલ એષ સર્વ નિરાકૃતિઃ કલ્પ વિષયામેતામ સ્મૃતિમ તે મુનિસત્તમ યેષ વ્યવધાત કાલ એષ સર્વ નિરાકૃતિઃ શબ્દાર્થ વાંચીશું. પ્રાક પહેલા, કલ્પ બ્રહ્માના દિવસ જેટલો સમય, વિષયામ વિષય, એતામ આ બધા, સ્મૃતિમ સ્મૃતિ. બેકગ્રાઉન્ડમાં અવાજ આવે છે, ચેક કરી લેજો ને. તે તમારી, મુનિસત્તમ હે મહર્ષિ, નથી, ઈ નક્કી, એ સહ આ બધા, વ્યવધાત કઈ ફેરફાર થયો, કાલહ સમય કાળ, એ સહ આ બધા, સર્વ બધા, નિરાકૃતિ નષ્ટ થયા, નાશ પામ્યા. અનુવાદ. હે મહર્ષિ, સમય વીતતા કાળ સર્વનો ક્ષય કરે છે, તો પછી બ્રહ્માના દિવસ પહેલા બનેલો આ વિષય કાળ પ્રભાવથી મુક્ત રહીને તમારી સ્મૃતિમાં કેવી રીતે હજી તાજો છે? તમને કેમ યાદ છે? હું જ ભાવાર્થ વાંચું છું, લાભ ક્યારેક હું પણ લઉં ને. જેમ ભૌતિક શરીરના નાશ પછી પણ આત્મ તત્વનો નાશ થતો નથી, ફરી શિલા પ્રભુપાદ કી જાય, જેમ ભૌતિક શરીરના નાશ પછી પણ આત્મ તત્વનો નાશ થતો નથી, તેવી જ રીતે આધ્યાત્મિક જાગૃતિનો પણ નાશ થતો નથી. શ્રી નારદજીએ આવી આધ્યાત્મિક જાગૃતિ પૂર્વ કલ્પમાં જ્યારે તેમનો ભૌતિક દેહ હતો ત્યારે જ પ્રાપ્ત કરી હતી. ભૌતિક દેહની સભાનતા એટલે ભૌતિક દેહના માધ્યમ દ્વારા વ્યક્ત થયેલી આધ્યાત્મિક જાગૃતિ. આ જાગૃતિ નિમ્ન કોટીની, નાશવંત અને વિકૃત છે, પણ અતિમાનસની આધ્યાત્મિક સ્તરની ઉત્કૃષ્ટ જાગૃતિ એ આત્મતત્વ જેટલી જ સારી છે અને તેનો કદી નાશ થતો નથી. અમેઝિંગ વર્ડ્સ હે શિલા પ્રભુપાદના. એટલા એમ થાય કે આપણે આ કોતરી જ નાખવા જોઈએ આપણા હૃદયમાં, હે ને. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને નમસ્તે સારસ્વતી દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણી. સર્વ નિરાકૃતિ સમય આવવાથી બધાનો નાશ કરી દે. સુર સત્તમ. પાછું ફરીથી નારદજીને જુઓ તમે, ફૂલ પર ફૂલ એમના ચરણોમાં ચડાવે છે. સુર સત્તમ, દેવોમાં દેવ શ્રેષ્ઠ નારદજી. એમને સુર સુત્તમ, બધા સુર એટલે દેવો અને ઉત્તમ એટલે એમાં સૌથી શ્રેષ્ઠ તમે છો. પ્રાગ કલ્પ, પહેલાના કલ્પમાં. કલ્પનું આ બધું આપણે પેલું જોઈએ છે, બધાને યાદ છે ને. કલ્પ કોને કહેવાય, મન્વંતર કોને કહેવાય, યુગ કોને કહેવાય, દિવ્ય યુગ કોને કહેવાય, રાઈટ. એનીવે વી વિલ નોટ ગો ઇન મચ ડિટેલ. તો સ્મૃતિ છે તો કેવી રીતે તમને આ ભૂલાયું નહીં? બહુ મોટી વાત છે ને, આપણે બધું ભૂલી જઈએ છીએ. શું કે છે કે
ન વ્યવધાત એટલે કે ખંડિત કર્યું નહીં. કાળ જે છે ને એ બધી ભલી યાદ ભૂલાવી દે છે. ગમે તેટલું અંગત વ્યક્તિ ગુજરી ગયું હોય તો પણ થોડા સમયમાં છે એ એકદમ તમને એનાથી દૂર કરી દે છે, રાઈટ ને. તમે જીવી શકો છો, ખાઈ શકો છો, નહીં તો માણસ મરી જાય. કાલ ધીમે ધીમે બધું જ ભૂલાવે છે. એવું કે છે ને દુઃખનું અસર દાડા, ગુજરાતીમાં કે ને. પણ દાડા કેમ? તો કે ટાઈમ જાય એમ ભૂલાતું જાય, હે ને. તો એવું કે છે તમે કેવી રીતે ભૂલી ના શક્યા? તમને આ આધ્યાત્મિક જ્ઞાન આપ્યું હતું, હે. દેવતાઓ પણ હોય ને, દેવતાઓ એ લોકો પણ પોતાનો પૂર્વજન્મ ભૂલી જાય છે ઘણી વાર જોવામાં આવ્યું છે. ઇન્દ્રજીની ઘટના જોઈએ હતી ને, ઇન્દ્રજી જયારે ભૂંડ બનાવે છે, એમને શ્રાપ આપે છે, ત્યારે એ ભૂલી જાય છે કે હું સ્વર્ગનો રાજા હતો, દેવોનો રાજા હતો, એ ભૂલી જાય છે. તો એવી રીતે દેવોને પણ ઘણીવાર પૂર્વજન્મની સ્મૃતિ આવતી નથી, હે. તો આપ તો દેવતાઓથી પણ શ્રેષ્ઠ છો, સુર સત્તમ. કારણ કે દેવતાઓ ભૂલી જાય છે પણ તમે ભૂલતા નથી, હે. બહુ સરસ એમને શબ્દથી એમને આવકાર્યા છે. અને સંન્યાસીઓ કે ભગવાનના ભક્તો દ્વારા જે વિષયમાં તમને જ્ઞાન આપવામાં આવ્યું હતું, ઉપદેશ આપવામાં આવ્યો હતો, એ કેવી રીતે તમારો અવ્યયમ અવિનાશી રહ્યો, હે. તમને કેવી રીતે યાદ રહ્યો? તમને હજી પણ કેમ યાદ છે, હે? તમારી સ્મૃતિ કેમ નથી થઈ? તો પ્રભુપાદ કેટલું સરસ કહે છે. પ્રભુપાદના શબ્દો ખરેખર આપણે વારે વાંચવા જોઈએ કે ભૌતિક શરીર એટલે આપણું આ શરીર મૃત્યુ પામી જશે ને તો પણ આત્મ તત્વનો નાશ નથી થતો. એટલે આપણે જે ભાગવતમ સાંભળ્યું હશે, જે સમજ્યું હશે, જે જીવનમાં આપણે ઉતાર્યું હશે મનમાં, મગજમાં, એનો નાશ નથી થતો. પ્રભુપાદ કેવું કહે છે? બધું જતું રહેશે. આપણી ધન સંપત્તિ કરોડો રૂપિયાની હશે, અહીંયા કેટલી પ્રોપર્ટી હશે, જમીન હશે, બધું જ જેવું શરીર છોડ્યું તરત જ ગયું. પણ ભાગવતમની ચર્ચા ના, એ આપણી સાથે આવશે. નારદજી એવું કે છે કે આધ્યાત્મિક જાગૃતિ પૂર્વકલ્પમાં ભૌતિક દેહ હતો ત્યારે જ એમને પ્રાપ્ત કરી લીધી હતી. અને ભૌતિક દેહની સભાનતા એ ભૌતિક દેહના માધ્યમ દ્વારા વ્યક્ત થયેલી આધ્યાત્મિક જાગૃતિ. સભાનતા બીજું કશું જ નથી. કોઈ ગમે તેટલો પ્રેઝન્સ ઓફ માઇન્ડ હોય, ભલે ભૌતિક જગતમાં ગમે તેટલો હોશિયાર હોય, પણ એ સભાનતા એની સભાનતા ના કહેવાય. સભાનતા ક્યારે કહેવાય? આધ્યાત્મિક જાગૃતિ થાય એને સભાનતા કહેવાય, એવું પ્રભુપાદ કહે છે. અને આપણને એવું લાગે કે આ નાશવંત છે, પણ જે આપણે આધ્યાત્મિક રીતે કૃષ્ણજીની ભક્તિમાં એક વખત પણ આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે આપણે કર્યું હોય, ભગવાન યાદ રાખે છે. ભગવાન કહે છે કે એને આટલી વાર બોલ્યા હતા. તમે રોજ 1 માળા કરો, 2 માળા કરો, 16 માળા કરો, જે બી કરતા હો, કૃષ્ણ નોટ્સ એવરીથિંગ. અને નેક્સ્ટ જન્મમાં તમને ત્યાંથી જ શરૂઆત કરે છે. એવું નહીં કે બીજું બધું ભૂસાઈ ગયું, રાઈટ. અહીંયા આગળ તમે જે 1 કલાક ભાગવતમમાં આપો, 1 કલાક ભગવદ ગીતામાં આપો, ક્યારેય એનો નાશ નથી થતો. સ્પિરિચ્યુઅલ બેંક બેલેન્સ છે ઓછું થતું જ નથી, રાઈટ. બહુ સરસ છે. આપણે હવે આગળ કાલે નારદજીનો જવાબ જોઈશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ પ્રભુપાદ કી જય, ગ્રંથરાજ ગૌતમ કી જય, સદગુરુ દેવ કી જય. સાથે બધા હાથ ઊંચા કરીને હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. બધાને વિનંતી છે કે પોતે પોતાની જગ્યાએ બને તો વિડીયો ઓન કરીને મહામંત્ર બોલો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી. પ્રભુ